ચલો બાળકો, આપણે ગયા લેક્ચરમાં બે વસ્તુની ચર્ચા કરી. એક તો પ્રકાશનું વક્રીભવન કોને કહેવાય, વક્રીભવનના ઉદાહરણો જોયા. ત્યાર પછી આપણે સાપેક્ષ વક્રીભવનાંક અને નિરપેક્ષ વક્રીભવનાંકની પણ ચર્ચા કરી, બરાબર. નિરપેક્ષ વક્રીભવનાંકમાં શું હતું, સાપેક્ષ વક્રીભવનાંકની તો ખાલી માત્ર વ્યાખ્યા અને પેલું સૂત્ર બે જ છે. નિરપેક્ષ વક્રીભવનાંકનું આપણે ઉદાહરણ પણ જોયું હતું. નિરપેક્ષ વક્રીભવનાંકનીનું સૂત્ર શું હતું, તો માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક બરાબર ઉપર શૂન્યાવકાશ અથવા તો હવામાં પ્રકાશનો વેગ, નીચે માધ્યમમાં પ્રકાશનો વેગ. તો હવે આપણે એ નિરપેક્ષ વક્રીભવનાંક પર એક બે ઉદાહરણો ભણીએ, બરાબર. એટલે નિરપેક્ષ વક્રીભવનાંક થોડુંક વધારે મજબૂત થાય. આપણને પ્રશ્ન એવો પૂછે કે હીરાનો વક્રીભવનાંક બે પોઈન્ટ 42 છે, તેનો અર્થ શું? બરાબર, આ વક્રીભવનાંક આપણે નિરપેક્ષ વક્રીભવનાંક સમજવાનો. ચલો, તો હીરાનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો આપેલો છે, તો 2.42. એનો મતલબ કે ઈટા ડી એટલે, ઈટા એટલે નિરપેક્ષ વક્રીભવનાંક, ડી એટલે ડાયમંડ, ડાયમંડ એટલે હીરો. તો આપણે સૂત્ર શું લખી શકીએ, તો સી અપન વીડી. વીડી એટલે શું, સી એટલે શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, વીડી એટલે હીરામાં પ્રકાશનો વેગ, બરાબર. ચલો, એન ડી એટલે કે હીરાનો વક્રીભવનાંક તમને 2.42 આપેલો છે, આનો મતલબ શું થયો કે સી અપન ડી બરાબર 2.42 થાય, બરાબર ને. તો હવે આપણે આ પ્રશ્નનો જવાબ આપવાનો છે કે હીરાનો વક્રીભવનાંક 2.42 છે, તેનો અર્થ શું? તો સિમ્પલ ભાષામાં જવાબ આપી દેવાનો કે હીરાનો વક્રીભવનાંક 2.42 છે એટલે કે હીરાનો શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ અને પ્રકાશનો હીરામાં વેગનો ગુણોત્તર 2.42 થાય. બસ, તમારે આટલું એક જ વાક્યમાં જવાબ આપી દેવાનો. ફરીવાર પ્રશ્ન શું છે, બરોબર સમજો, કે હીરાનો વક્રીભવનાંક 2.42 છે, આપણે એનો અર્થ સમજવો છે. તો અર્થ સિમ્પલ, જો હીરાનો વક્રીભવનાંક એટલે આ વક્રીભવનાંક આપણે કેવો સમજવાનો, તો પેલો નિરપેક્ષ વક્રીભવનાંક સમજવાનો, એટલે કે એન ડી બરાબર સી અપન વીડી થાય. એન ડી એટલે કે હીરાનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો આપેલો છે, તો 2.42. એનો મતલબ કે સી અપન વીડી બરાબર 2.42 થાય. તો હીરાનો વક્રીભવનાંક 2.42નો અર્થ શું, તો પ્રકાશનો શૂન્યાવકાશમાં વેગ અને પ્રકાશનો હીરામાં વેગનો ગુણોત્તર 2.42 થાય. આ એનો જવાબ છે, બરાબર. એક જ વાક્યમાં જવાબ આપી દેવાનો. બોલો બાળકો, ખબર પડી? બીજો પ્રશ્ન પૂછે કે ભાઈ, પ્રકાશનું કિરણ હવામાંથી એક પોઈન્ટ 5 વક્રીભવનાંક વાળા કાચમાં પ્રવેશે છે, તો કાચમાં પ્રકાશનો વેગ શોધો. આપણે આ જ ઉદાહરણ ગઈકાલે ઉલટી રીતે આપણે ભણ્યા હતા. શું શું ભણ્યા હતા, કે પ્રકાશનું કિરણ હવામાંથી કાચમાં પ્રવેશે છે, એમાં કાચમાં પ્રકાશનો વેગ તમને આપી દીધો અને કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક શોધવાનું કીધું હતું. અહીં તમને શું આપી દીધેલું છે, કે પ્રકાશનું કિરણ હવામાંથી 1.5 વક્રીભવનાંક વાળા કાચમાં પ્રવેશે છે. તો આ 1.5 વક્રીભવનાંક કોનો આપેલો કહેવાય, તો કાચનો વક્રીભવનાંક આપેલો છે. તો આપણે અહીં લખી નાખવાનું કે આ 1.5 છે ને એ ઈટા કાચ છે,
ઈટા કાચ બરાબર 1.5 આપી દીધેલો છે. આપણે સી તો જાણીએ જ છીએ, સી કેટલો 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણે શોધવાનું શું છે? તો કાચમાં પ્રકાશનો વેગ શોધવાનો છે, એટલે કે વી કાચ શોધવાનો છે. ચલો તો હવે આ મુજબ આપણે ઈટા કાચનું સૂત્ર મૂકીએ તો શું થાય બોલો? તો ઈટા કાચ બરાબર સી અપન વી કાચ થાય ને. હવે આપણે શોધવાનું શું છે? તો કાચમાં પ્રકાશનો વેગ. તો આપણે શું કરીએ? તો આ કાચમાં પ્રકાશનો વેગ આ બાજુ લાવીએ અને ઈટા કાચ નીચે લઈ જઈએ તો શું થાય બોલો? તો વી કાચ બરાબર સી અપન ઈટા કાચ. ચલો સી કેટલો છે જુઓ તો 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ, અને ઈટા કાચ કેટલો છે? તો 1.5. તો 3×1.5 વડે ભાગીએ તો શું થાય? તો 2 થાય. તો 2×10⁸ મીટર પ્રતિ સેકન્ડ થાય. તો કાચમાં પ્રકાશનો વેગ 2×10⁸ મીટર પ્રતિ સેકન્ડ થાય. આ પ્રકારના પ્રશ્નો જો આપણને વક્રી ભવનાંક પરથી પૂછે ને તો આવડવા જોઈએ, બરાબર. અને એ વક્રી નિરપેક્ષ વક્રી ભવનાંકમાં પેલું ઉદાહરણ લીધું, એ લગભગ ઉદાહરણ આના જેવું જ હતું. ખાલી ફેરફાર થોડોક હતો કે પ્રકાશનું કિરણ હવામાંથી કાચમાં પ્રવેશે છે ને કાચમાં પ્રકાશનો વેગ આપી દીધો એમાં, અને કાચનો વક્રી ભવનાંક શોધવાનું કયો હતો. કાચનો વક્રી ભવનાંક એમાં આપણને 1.5 મળેલો. અહીં આપણને વક્રી ભવનાંક આપેલો છે, કાચમાં પ્રકાશનો વેગ શોધવાનો છે. વસ્તુ બંને એકની એક જ છે, સામાન્ય ફેરફાર છે. ઓકે, તો વક્રી ભવનાંક વિશે હવે તમને કોઈ પ્રોબ્લેમ ન હોવો જોઈએ. સઘન અભ્યાસ કરજો, બરાબર. શક્ય હોય ને તો તમે પુસ્તક છે એ આજુબાજુ ગમે ત્યાંથી મેળવી લો, અથવા તો પુસ્તક ડાઉનલોડ કરી લો, બરાબર. GSEB વેબસાઇટ પર જશો ને તો પુસ્તક તમને ડાઉનલોડ કરવા મળશે, બરાબર. ટેક્સ્ટ બુક GSEB એમ લખશો ને તો તમને ડાઉનલોડ પુસ્તક કરવા મળશે. જ્યાં સુધી પુસ્તક હાથમાં નહીં હોય ને ત્યાં સુધી અમુક આ બધા પ્રશ્નો છે ને એ પુસ્તકના જ છે, ટેક્સ્ટ બુકના છે, બરાબર. હવે શું થશે બેટા કે એક ટોપિક હશે ને ટોપિકની નીચે કોલમમાં પ્રશ્નો આપેલા હશે, ઇન્ટેક્સ પ્રશ્નો કહીશું આપણે. એ ઇન્ટેક્સ પ્રશ્નોમાં આ પ્રકારના પ્રશ્નો આપેલા હશે, બરાબર. હે, અને મોટાભાગે પેપર છે ને એ ઇન્ટેક્સ પ્રશ્નો અને સ્વાધ્યાયના પ્રશ્નો પરથી વધારે નીકળે છે, એટલે આપણી પાસે પાઠ્યપુસ્તક હોવું જરૂરી છે, બરાબર. તો આ વક્રી ભવનાંકની વાત પૂરી કરીએ આપણે. હવે આપણે લેન્સ વિશે વાત કરવી છે. લેન્સ બે પ્રકારના હોય એ પણ તમે ભણી ગયા છો. એક બહિર્ગોળ લેન્સ, બીજો અંતર્ગોળ લેન્સ. આપણે જ્યારે અરીસા વિશે ભણતા હતા ને ત્યારે અરીસામાં આ બાજુ અંતર્ગોળ 250 લખ્યો હતો ને આ બાજુ બહિર્ગોળ 250 લખ્યો હતો. લેન્સમાં મેં આ બાજુ બહિર્ગોળ લેન્સ લખ્યો ને પેલી બાજુ અંતર્ગોળ લેન્સ લખ્યો. આનો અર્થ આપણે એવો કરવાનો છે કે અરીસામાં જે તમે અંતર્ગોળ અરીસા માટે કરતા હતા ને એ અહીં બહિર્ગોળ લેન્સ માટે કરવાનું થશે. એટલે કે અંતર્ગોળ લેન્સ છે એની કેટલી આકૃતિઓ મળે છે? અંતર્ગોળ અરીસાની કેટલી આકૃતિઓ મળતી હતી? તો 6. તો અહીં બહિર્ગોળ લેન્સની 6 આકૃતિઓ મળશે. પેલામાં બહિર્ગોળ અરીસાની 2 આકૃતિઓ મળતી હતી, અહીં અંતર્ગોળ લેન્સની 2 આકૃતિઓ મળશે. એટલા માટે આપણે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ એવું લખ્યું છે, બરાબર. બહિર્ગોળ લેન્સ કઈ રીતે દોરવો એ પણ તમને ખબર છે. બહિર્ગોળ લેન્સ દોરવો હોય તો આ રીતે દોરાય. અંતર્ગોળ લેન્સ દોરવો હોય તો આ રીતે દોરાય. આ લેન્સ એવા છે કે એની બંને સપાટીઓ વક્રાકાર છે, બરાબર. અને એ બંને વક્રાકાર સપાટીઓ પાછા પારદર્શક હોય. કેવી હોય? પારદર્શક. તો જેની બંને વક્રાકાર સપાટીઓ પારદર્શક હોય ને એવી રચના એને લેન્સ કહેવાય. આ લેન્સની સિમ્પલ વ્યાખ્યા છે. જો તમે અંતર્ગોળ લેન્સ લેશો તો આ બંને એની વક્ર સપાટી કહેવાય, અને બહિર્ગોળ લેન્સ લેશો તો, અંતર્ગોળ લેન્સ લેશો તો તમને આ બંને બહિર્ગોળ એની વક્ર સપાટીઓ કહેવાય,
બરાબર, એટલે અહીં બરાબર યાદ રાખવાનું, તમને લેન્સ એટલે શું અને લેન્સના પ્રકાર સમજાવો એવો પ્રશ્ન પૂછે તો આપણે લેન્સ એટલે શું લખવાનું કે જે જેની બંને વક્રાકાર સપાટીઓ પારદર્શક હોય એવી રચના જેને લેન્સ કહેવાય. લેન્સના પ્રકારો કેટલા? તો બે, એક બહિર્ગોળ લેન્સ, બીજો અંતર્ગોળ લેન્સ. બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ તમારે દોરવો હોય તો આ રીતે દોરી શકાય. હવે આપણે આ લેન્સ વિશે એક બે વાક્યો લખવાના છે. તમે જરા જુઓ બેટા, બહિર્ગોળ લેન્સ વિશે જે વાક્યો લખીશું ને એના કરતાં ઉલટા વાક્યો આપણે અંતર્ગોળ લેન્સ માટે લખીશું. જો બહિર્ગોળ લેન્સથી બંને વક્ર સપાટીઓ બહાર તરફ ઉપસેલી છે. બહાર તરફ શું છે? ઉપસેલી છે. આ એની પહેલી લાક્ષણિકતા. બહિર્ગોળ લેન્સ વિશે આપણે લખવું હોય તો પહેલું વાક્ય આવું લખી શકીએ, જો કે એની બંને વક્ર સપાટીઓ બહાર તરફ ઉપસેલી છે. બીજી વાત, આ લેન્સ છે ને એનો મધ્ય ભાગ કિનારી કરતા જાડો હોય. બીજી ભાષામાં લખવું હોય ને તો લખવાનું કે બહિર્ગોળ લેન્સ છે મધ્ય ભાગેથી જાડો અને કિનારીએથી પાતળો હોય. બરાબર, એ એની બીજી લાક્ષણિકતા છે. ત્રીજી લાક્ષણિકતા, આ બહિર્ગોળ લેન્સ છે ને બેટા, એની પર જો તમે આવા સમાંતર પ્રકાશના કિરણો આપાત કરશો ને તો એ વક્રીભવન પામીને બીજા કોઈ એક બિંદુએ કેન્દ્રિત થાય. ખ્યાલ? એટલે કે પ્રકાશના કિરણોને એ કેન્દ્રિત કરે છે. માટે આવો જે લેન્સ છે ને એને અભિસારી લેન્સ કહેવામાં આવે. પ્રકાશના કિરણોને અભિસૃત કરે છે. અભિસૃત એટલે કેન્દ્રિત કરે છે અને માટે એને અભિસારી લેન્સ કહેવામાં આવે છે. બરાબર, ત્રણ લાક્ષણિકતાઓ બરાબર યાદ રાખો બેટા. પહેલી લાક્ષણિકતા, એની બંને વક્ર સપાટીઓ બહાર તરફ વક્રાકાર હોય, ઉપસેલી હોય. નંબર બે, આ લેન્સ મધ્ય ભાગેથી જાડો કિનારીએથી પાતળો હોય. નંબર ત્રણ, આ બહિર્ગોળ લેન્સ એ પ્રકાશના કિરણોને શું કરે છે તો બીજી બાજુએ કોઈ એક બિંદુએ કેન્દ્રિત કરે છે, અભિસૃત કરે છે. માટે આવા લેન્સને કયું લેન્સ કહીશું આપણે? અભિસારી લેન્સ કહીશું. બિલકુલ આના કરતાં ઉલટી વાત કોના માટે બનવાની? તો અંતર્ગોળ લેન્સ માટે બનવાની. બરાબર, અંતર્ગોળ લેન્સ માટે આના કરતો ઉલટી. ચલો, આની બંને વક્ર સપાટીઓ શું છે જુઓ તો અંદર તરફ દબાયેલી છે. આમાં શું હતું તો બહાર તરફ ઉપસેલી હતી, અહીં અંદર તરફ દબાયેલી છે. બીજી વાત, આના કરતાં ઉલટું લખવાનું છે. આ મધ્ય ભાગે જાડો કિનારીએથી પાતળો હતો, અંતર્ગોળ લેન્સ મધ્ય ભાગેથી પાતળો કિનારીએથી જાડો હોય. અને ત્રીજી વાત, પ્રકાશના કિરણો આની પર જો તમે સમાંતર પ્રકાશના કિરણો આપાત કરશો ને તો એ શું કરશે? તો એ કિરણ આમ જશે, એટલે પાછળની બાજુએ કેન્દ્રિત થતું હોય તેવો ભાસ થાય, એટલે કે વિકેન્દ્રિત કરે. બરાબર, અપસૃત કરે છે. અપસૃત એટલે વિકેન્દ્રિત કરે છે. બરાબર, માટે આવો જે લેન્સ છે ને એને અપસારી લેન્સ કહેવામાં આવે. બરાબર, બંને લેન્સ વચ્ચેનો તફાવત બોલો તો તફાવત, એના વિશે સમજૂતી બોલો તો સમજૂતી. તમે એક સમજૂતી યાદ રાખો એટલે બીજી સમજૂતી તરત જ આવડી જાય. આનો ત્રીજો મુદ્દો ખાસ ધ્યાન રાખજો કે અંતર્ગોળ લેન્સ તેની પર આપા સમાંતર કિરણોને વક્રીભવન પામી અને કોઈ એક બિંદુએ વિકેન્દ્રિત કરતા હોય તેવો ભાસ થાય છે. વિકેન્દ્રિત કરે છે, અપસૃત કરે છે. માટે આવા લેન્સને કયો લેન્સ કહીશું આપણે? અપસારી લેન્સ કહીશું. બોલો બાળકો, ખબર પડી ગઈ? હવે મેં તમને આગળ વાત કરી કે પેલામાં જેમ તમે અંતર્ગોળ અરીસાની છ આકૃતિઓ દોરી હતી એમ આપણે અહીં બહિર્ગોળ લેન્સની છ આકૃતિઓ દોરીશું. બરાબર, પ્રશ્ન પેલાની માફક જ કે બહિર્ગોળ લેન્સની સામે આકૃતિઓની ચર્ચા થોડીક વાર પછી કરીએ. પેલે પાંચ પેલા છ સાત પદો પેલામાં ભણ્યા હતા ને એવા અહીં છ પદોની ચર્ચા પહેલા કરી લઈએ. તો બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં નીચેના પદો સમજાવો.
આકૃતિઓની ચર્ચા થોડી વાર પછી કરીએ આપણે, આના પછીનો ટોપિક પર કરીએ, બરાબર. પણ આકૃતિઓ બહિર્ગોળ લેન્સની જ આકૃતિઓ દોરવાની, અંતર્ગોળ લેન્સની આકૃતિઓ બે જ છે, બરાબર. ચાલો આપણે પહેલી જે ચર્ચા કરવાની છે એ વક્રતા કેન્દ્રની વાત કરવાની, બરાબર. હવે તમારે અહીં જોવાનું, બરાબર, કે અંતર્ગોળ લેન્સ છે ને, બહિર્ગોળ લેન્સ, એની બે વક્ર સપાટીઓ છે. હું જરા ફરીથી દોરીને તમને સમજાવું તો સમજૂતી થોડીક સરળ થઈ જશે. ચલો બેટા, બહિર્ગોળ લેન્સ દોરવો તો આપણે આ રીતે દોરાય. એની આ બંને વક્ર સપાટીઓ છે. આપણે એવી કલ્પના કરીએ કે આ વક્ર સપાટી છે, આ પોલાગોરામાંથી બની હોય એવું જણાય છે, પોલાગોરાનો ભાગ છે. અને આ જે છે કે આ પોલાગોરાનો ભાગ છે. આપણે એવી કલ્પના કરીએ, બરાબર. આ બધી વ્યાખ્યાઓ છે ને બેટા, એ આના પરથી આપણે જલ્દી સમજણ પડી જશે. તમારે અંતર્ગોળ લેન્સની વાત કરવી હોય તો અંતર્ગોળ લેન્સ તમે આ રીતે દોરી શકો. એમાં આ બંને વક્ર સપાટીમાં આ વક્ર સપાટી આ પોલાગોરાનો ભાગ છે એવું સમજી લઈએ. આ વક્ર સપાટી આ પોલાગોરાનો ભાગ છે એવું સમજી લઈએ આપણે, બરાબર. દોરવાનો નથી, આપણે કલ્પના કરવાની છે, બરાબર. હવે આપણે વક્રતા કેન્દ્રની વાત કરવી છે. ચલો બેટા, તો આ જે ગોરો છે એનું કેન્દ્ર આ બાજુ અહીં આટલે હોય અને આ ગોરાનું કેન્દ્ર આ બાજુ હોય. આ કેન્દ્રને આપણે C1 કહીશું, આ કેન્દ્રને આપણે C2 કહીશું. તો વક્રતા કેન્દ્રની વ્યાખ્યા લખવી હોય તો બહુ સિમ્પલ વસ્તુ, કે લેન્સની બંને વક્ર સપાટીઓ, પછી અંતર્ગોળ લેન્સ હોય કે બહિર્ગોળ લેન્સ હોય, લેન્સની બંને વક્ર સપાટીઓ જે પોલાગોરાના ભાગરૂપે હોય તે પોલાગોરાના કેન્દ્રોને વક્રતા કેન્દ્ર કહે છે. ફરી વાત, લેન્સની બંને વક્ર સપાટીઓ, લેન્સની બંને વક્ર સપાટીઓ એટલે આ બંને, જે પોલાગોરાના ભાગરૂપે હોય તે પોલાગોરાના કેન્દ્રને શું કહીશું આપણે, વક્રતા કેન્દ્ર કહીશું, બરાબર. ચાલો, લેન્સને કેટલી વક્ર સપાટીઓ, તો બે, એક આ બાજુ ને એક આ બાજુ. તો લેન્સની બંને વક્ર સપાટીઓએ એક એક એમ કુલ કેટલા વક્રતા કેન્દ્રો હોય, બે. એટલે કે લેન્સને વક્રતા કેન્દ્રો બે હોય. ચલો, તો પહેલી વક્ર સપાટી એટલે કે ડાબી બાજુનું વક્રતા કેન્દ્ર એને આપણે C1 કહીશું, અને જમણી બાજુનું એટલે કે બીજી વક્ર સપાટીનું વક્રતા કેન્દ્ર C2 કહીશું. એટલે કે લેન્સને વક્રતા કેન્દ્રો બે હોય. કેમ? કારણ કે એની બે વક્ર સપાટીઓ હોય. તમે આ અંતર્ગોળ લેન્સની વાત કરશો તો એમાં પણ તમને બે જ વક્રતા કેન્દ્રો મળશે, બરાબર. ડાબી બાજુના વક્રતા કેન્દ્રને આપણે C1 કહીશું, જમણી બાજુના વક્રતા કેન્દ્રને C2 કહીશું. પેલામાં એકલા સી વડે દર્શાવતા હતા, અહીં C1 અને C2, કેમ? કારણ કે એમાં બે વક્રતા કેન્દ્રો મળે છે. હવે તમારે વક્રતા ત્રિજ્યાની વ્યાખ્યા લખવી છે. વક્રતા ત્રિજ્યાની વ્યાખ્યા લખવી હોય તો વક્રતા ત્રિજ્યા અહીંથી માંડીને આટલે સુધીની હોય, અને અહીંથી માંડીને આટલે સુધીની હોય. વ્યાખ્યા વક્રતા કેન્દ્ર જેવી જ, ખાલી કેન્દ્રની જગ્યાએ તમારે શું બોલવાનું, તો ત્રિજ્યા બોલવાની, બરાબર. તો લેન્સની વક્ર સપાટીઓ જે પોલાગોરાના ભાગરૂપે હોય તે પોલાગોરાની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહેવાય. ચલો, તો આ બાજુની વક્રતા ત્રિજ્યા ડાબી બાજુની વક્રતા ત્રિજ્યાને શાના વડે દર્શાવાય, તો R1 વડે. જમણી બાજુની વક્રતા ત્રિજ્યાને
आर टू वड़े दर्शावा। बराबर, एक वस्तु याद रखो बेटा, लेंस ने वक्रता केन्द्रों बे होए, वक्रता त्रिज्या छे एमां डाबी बाजूनी वक्रता त्रिज्या ने आर वन, जमणी बाजूनी वक्रता त्रिज्या ने आर टू, पण वक्रता त्रिज्याओ बे ज छे एवुं ना कही शकाय। वक्रता त्रिज्याओ तो अनेक होय, अहींथी माणीने अहीं सुधीनी वक्रता त्रिज्या पण होय, अहींथी माणीने अहीं सुधीनी वक्रता त्रिज्या अहीं पण होय, अने वक्रता त्रिज्याओ अनंत होय। पण આપણે અત્યારે હાલ પૂરતું સમજૂતી માટે ડાબી બાજુની વક્રતા ત્રિજ્યા એટલે કે આ જે ડાબી બાજુની વક્ર સપાટી છે એની વક્રતા ત્રિજ્યાને આપણે આર વન કહીશું, જમણી બાજુની જે વક્ર સપાટી છે એની વક્રતા ત્રિજ્યાને આર ટુ કહીશું। વક્રતા ત્રિજ્યાઓ અનેક હોય, વક્રતા કેન્દ્રો બે જ હોય, બરાબર। ચલો હવે ત્રીજી વ્યાખ્યા, વ્યાખ્યાઓ બરાબર બેટા સમજી લેજો। હવે આપણે મુખ્ય અક્ષની વાત કરવાની, મુખ્ય અક્ષની વાત તો સિમ્પલ, ચલો લેન્સના બંને વક્રતા કેન્દ્રો સી વન અને સી ટુ માંથી પસાર થતી આવી કાલ્પનિક રેખાને અરીસાની મુખ્ય અક્ષ કહેવાય। ફરી એકવાર, લેન્સની બંને વક્ર સપાટીઓના વક્રતા કેન્દ્રો સી વન અને સી ટુ માંથી પસાર થતી કાલ્પનિક રેખાને શું કહીશું, મુખ્ય અક્ષ। મુખ્ય અક્ષને બતાવવું હોય તો તમારે સિમ્પલ વસ્તુ બેટા સી વન સી ટુ વડે બતાવી દેવાનું, બરાબર। ફરી એકવાર, લેન્સના બંને વક્રતા કેન્દ્રો સી વન અને સી ટુ માંથી પસાર થતી કાલ્પનિક રેખાને શું કહેવાય, મુખ્ય અક્ષ કહેવામાં આવે, લેન્સની મુખ્ય અક્ષ કહેવામાં આવે। આની મુખ્ય અક્ષ દોરવી હોય તો અંતર્ગોળ લેન્સની મુખ્ય અક્ષ પણ એ જ રીતે દોરાય, આની વક્રતા ત્રિજ્યા દોરવી હોય તો આ અહીંથી મારીને અહીં સુધીની દોરાય, બરાબર। ઓકે, તો મુખ્ય અક્ષ પહેલી ત્રણ વ્યાખ્યાઓ બરોબર યાદ રહી, જો તમને વક્રતા કેન્દ્રની વ્યાખ્યા આવડી જાય એટલે વક્રતા ત્રિજ્યાની વ્યાખ્યા ફરી એકવાર બહુ ઝડપથી, વક્રતા કેન્દ્રની વ્યાખ્યા લખ્યું હોય તો લખવાનું કે લેન્સની બંને વક્ર સપાટીઓ જે પોલાગોરાના ભાગરૂપે હોય તે પોલાગોરાના કેન્દ્રોને વક્રતા કેન્દ્ર કહેવાય। વક્રતા ત્રિજ્યા, લેન્સની બંને વક્ર સપાટીઓ જે પોલાગોરાના ભાગરૂપે હોય તે પોલાગોરાની ત્રિજ્યાને વક્રતા ત્રિજ્યા કહેવાય। વક્રતા ત્રિજ્યાઓ બે હોય, એક આર વન અને બીજી આર ટુ, પણ બે જ હોય એવું નહીં, એ ડાબી બાજુની વક્ર સપાટીની વક્રતા ત્રિજ્યાને આર વન, જમણી બાજુની વક્રતા ત્રિજ્યાને આર ટુ વડે દર્શાવાય। વક્રતા ત્રિજ્યાઓ અનેક હોય, બે જ શું હોય તો વક્રતા કેન્દ્રો સી વન અને સી ટુ। મુખ્ય અક્ષ સિમ્પલ વ્યાખ્યા શું લખવાનું, લેન્સના બંને વક્રતા કેન્દ્રો સી વન અને સી ટુ માંથી પસાર થતી કાલ્પનિક રેખાને લેન્સની મુખ્ય અક્ષ કહેવામાં આવે। ચલો ચોથી વ્યાખ્યા, ઓપ્ટિકલ સેન્ટર, આ ઓપ્ટિકલ સેન્ટરનું બીજું નામ પણ તમારે યાદ રાખવું પડશે બેટા, પ્રકાશીય કેન્દ્ર, આ છે ને એનું પ્રકાશીય કેન્દ્ર, આનું પ્રકાશીય કેન્દ્ર આ કહેવાય, બરાબર। બહુ સિમ્પલ વસ્તુ, શું લખવાનું, જો આ લેન્સની મુખ્ય અક્ષ છે અને આ ઓ બતાવ્યું છે ને એ લેન્સનું કેન્દ્ર છે, તો પ્રકાશીય કેન્દ્રની વ્યાખ્યા લખ્યું હોય તો સિમ્પલ કે લેન્સની મુખ્ય અક્ષ પર આવેલ લેન્સના કેન્દ્રને લેન્સની મુખ્ય મુખ્ય અક્ષ પર આવેલ લેન્સના કેન્દ્રને ઓપ્ટિકલ સેન્ટર કહેવાય, એટલે કે પ્રકાશીય કેન્દ્ર કહેવાય। પ્રકાશીય કેન્દ્રને શાના વડે દર્શાવીશું, તો આપણે ઓ વડે દર્શાવીશું, ઓપ્ટિકલ સેન્ટર। ફરીવાર, ઓપ્ટિકલ સેન્ટરની વ્યાખ્યા ખબર પડી બેટા, લેન્સની મુખ્ય અક્ષ પર આવેલ લેન્સના કેન્દ્રને લેન્સનું પ્રકાશીય કેન્દ્ર એટલે કે ઓપ્ટિકલ સેન્ટર કહેવાય, બરાબર। ચલો પાંચમી વ્યાખ્યા, મુખ્ય કેન્દ્ર, ચલો બેટા મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા સમજવા માટે ફરી પાછો હું બહિર્ગોળ લેન્સ દોરું, જો કે આગળ આપણે દોર્યું જ આવી વખતે, આ બહિર્ગોળ લેન્સ છે, આ એની મુખ્ય અક્ષ છે, મુખ્ય અક્ષ તે સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો આ લેન્સ વડે વક્રીભવન પામી અને મુખ્ય અક્ષ પરના કોઈ એક બિંદુએ કેન્દ્રિત થાય,
જે બિંદુએ કેન્દ્રિત થાય ને એને બહિર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર કહેવાય. બરાબર, મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા, બહિર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા જ આપણે યાદ રાખીશું. શું લખીશું ખબર પડી બેટા? કે લેન્સની મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો બહિર્ગોળ લેન્સ વડે વક્રીભવન પામી અને મુખ્ય અક્ષ પરના છે બિંદુએ કેન્દ્રિત થાય એને બહિર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર કહેવાય. તમારે અંતર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા લખવી હોય તો અંતર્ગોળ લેન્સ તો અહીં આપણે દોર્યો હતો, આગળ અહીં જ આપણે આકૃતિ દોરી હતી, યાદ કરો. અંતર્ગોળ લેન્સમાં શું થશે કે તમે અંતર્ગોળ લેન્સમાં મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશના કિરણો આપાત કરશો ને, તો એ શું થશે, મુખ્ય અક્ષ પરના કોઈ એક બિંદુએ વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય, એટલે આ બાજુએ મુખ્ય કેન્દ્ર મળે. ખ્યાલ? તો અંતર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા તમારે તૈયાર કરવી હોય તો લખવાનું કે અંતર્ગોળ લેન્સની મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો લેન્સ વડે વક્રીભવન પામી અને મુખ્ય અક્ષ પરના જે બિંદુએ વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય તે બિંદુને અંતર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર કહેવાય. તમને પરીક્ષામાં એમ પૂછે કે મુખ્ય કેન્દ્ર એટલે શું, જો એક જ ગુણમાં પૂછે ને તો તમે બહિર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા આપી દેવાની. પણ તમને એવો પ્રશ્ન પૂછે કે મુખ્ય કેન્દ્ર સમજાવો, તો તમારે પછી શું કરવું પડે, બંને મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા આપવી પડે. બહિર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા પણ આપી શકાય, અંતર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્રની પણ વ્યાખ્યા આપી શકાય. બરાબર, જો મુખ્ય કેન્દ્ર આ બાજુ મળે, ડાબી બાજુએ મળે, તો ડાબી બાજુના મુખ્ય કેન્દ્રને આપણે શું ગણીશું, તો એફ વન ગણીશું. જમણી બાજુના મુખ્ય કેન્દ્રને આપણે એફ ટુ લઈશું. બરાબર, એટલે કે આ મુખ્ય કેન્દ્ર મેં અત્યારે ભલે એફ વડે બતાવ્યું, પણ જો પેલી બાજુ હોય તો આપણે એફ ટુ લઈશું, આ બાજુ હોય તો એફ વન લેવાય. આ બાજુ એફ વન, પેલી બાજુ એફ ટુ. બરાબર, ઓકે. અને છેલ્લી વ્યાખ્યા, કેન્દ્ર લંબાઈ. આ તો બિલકુલ સિમ્પલ વ્યાખ્યા, કેન્દ્ર લંબાઈ એટલે આ એનું ઓપ્ટિકલ સેન્ટર કહેવાય. તો આ ઓપ્ટિકલ સેન્ટરથી મુખ્ય કેન્દ્ર સુધીનું અંતર, અહીંથી મારીને અહીં સુધીનું અંતર, બરાબર. કેન્દ્ર લંબાઈની વ્યાખ્યા, કેન્દ્ર લંબાઈને સ્મોલ એફ વડે દર્શાવાય. બરાબર, કેન્દ્ર લંબાઈની વ્યાખ્યા શું લખાય, તો લેન્સના ઓપ્ટિકલ સેન્ટર અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને. ફરી વાર, લેન્સના ઓપ્ટિકલ સેન્ટર અને મુખ્ય કેન્દ્ર વચ્ચેનું જે અંતર છે એને લેન્સની કેન્દ્ર લંબાઈ કહેવાય. બોલો, લેન્સના કેન્દ્ર લંબાઈની વ્યાખ્યા ખબર પડી? હવે જરા ફરી પાછું યાદ કરજો. ચલો બેટા, બહિર્ગોળ લેન્સ છે એની જો કેન્દ્ર લંબાઈ છે ને પેલી બાજુએ મળે છે, એટલે કે જમણી બાજુએ મળે છે, અને જમણી બાજુની કેન્દ્ર લંબાઈ ધન હોય, એટલે કે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ધન હોય અને અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ જુઓ ડાબી બાજુએ મળે છે, એટલે કે ડાબી બાજુની કેન્દ્ર લંબાઈ ઋણ હોય. ફરી પાછું યાદ કરો, અંતર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ઋણ હતી, બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ ધન હતી. એ જ રીતે અહીં પણ બહિર્ગોળ લેન્સ છે એની કેન્દ્ર લંબાઈ ધન છે, અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ઋણ છે. અરીસા અને લેન્સ બંને વચ્ચે જો કોઈ સમાનતા હોય ને તો માત્ર કેન્દ્ર લંબાઈની સમાનતા જ. અંતર્ગોળ લેન્સ હોય કે અંતર્ગોળ અરીસો હોય, કેન્દ્ર લંબાઈ કાયમી કેવી હોય તો ઋણ હોય. બહિર્ગોળ અરીસો હોય કે બહિર્ગોળ લેન્સ હોય, કેન્દ્ર લંબાઈ ધન હોય. અહીં મુખ્ય કેન્દ્ર ખરેખર મળે છે, અહીં કિરણો ખરેખર કેન્દ્રિત થાય છે, એટલે અહીં બહિર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર છે ને એ વાસ્તવિક હોય, અંતર્ગોળ લેન્સમાં કિરણો વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય, એટલે કે અંતર્ગોળ લેન્સ છે ને એનું મુખ્ય કેન્દ્ર આભાસી હોય. બરાબર, અહીં વસ્તુ યાદ રાખો બેટા, અંતર્ગોળ લેન્સ હોય તો એની કેન્દ્ર લંબાઈ ઋણ હોય, બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ધન હોય. અંતર્ગોળ અરીસાની પણ કેન્દ્ર લંબાઈ ઋણ હોય, બહિર્ગોળ અરીસાની પણ કેન્દ્ર લંબાઈ ધન હોય. બરાબર, બંને લેન્સ અને અરીસા વચ્ચે આટલો સમાનતા, બાકી બધું જ ઉલટું. જે અંતર્ગોળ અરીસા માટે ત્યાં કરતા હતા એ બધું કોના માટે કરવાનું છે, બહિર્ગોળ લેન્સ માટે.
એટલે હવે પછી આપણે શું કરીશું, આ છ પદોની સમજૂતી મેળવ્યા પછી હવે પછી આપણે જે ચર્ચા કરવાની છે ને એ બહિર્ગોળ લેન્સની આકૃતિઓ દોરીશું, અંતર્ગોળ લેન્સની આકૃતિઓ દોરીશું. લેન્સની આકૃતિઓ અરીસા કરતાં સરળ છે, એટલે હવે પછીના લેક્ચરમાં આપણે શું કરીશું તો આ લેન્સની આકૃતિઓ દોરીશું, બરાબર. પણ આટલી વસ્તુઓ આપણને યાદ હોવી જોઈએ. આજે શાની ચર્ચા કરી તો પેલા વક્રી ભવનાંક પર આધારિત બે પ્રશ્નોની ચર્ચા કરી, બંને લેન્સ વિશે ચર્ચા કરી, બરાબર. બંને લેન્સની શું લાક્ષણિકતાઓ હોય અને લેન્સના સંદર્ભમાં આપણે નીચેના પદો સમજ્યા, બરાબર. ઓકે, તો હવે પછીની ચર્ચા, બાકીની ચર્ચા છે એ હવે પછીના લેક્ચરમાં, બરાબર. મેં તમને કહ્યું મુજબ કોઈ પણ સંજોગોમાં ટેક્સ્ટ બુક છે એ ડાઉનલોડ કરી દો, બરાબર, જેથી કરીને આ પાઠમાં કેટલાક દાખલાઓ છે એ દાખલાઓની રકમ ખૂબ મોટી હોય, એટલે એ દાખલાઓની રકમ અહીં લખવી થોડીક શક્ય નહીં બને, બરાબર. એટલે તમારે ટેક્સ્ટ બુક ખુલ્લી રાખવાની, એટલે જેમ હું કહું એ મુજબ જ્યારે આ પાઠ ભણતા હોય ત્યારે એ ટેક્સ્ટ બુકનું પાનું ખુલ્લું રાખવાનું, તેમાંથી રકમ જોઈશું અને અહીં આપણે દાખલો ગણીશું કઈ રીતે દાખલો ગણાય, જેથી કરીને એ દાખલો ગણવામાં આપણને સરળતા રહે, દાખલા સિમ્પલ હોય, બરાબર. ઓકે, તો હવે પછીની ચર્ચા આપણે ક્યારે કરીશું, તો હવે પછીના લેક્ચરમાં કરીશું. ઓકે બાળકો, આટલી વસ્તુ તૈયાર કરજો.